हेलो खेडूत भाईओ नमस्कार। मारू नाम है हितेश पटेलिया અને આપ સૌનું સ્વાગત છે ખેતી કા સાગર। હમણાં કેટલાક સમયથી રોપમાં છીતરી ભયંકર છે, જતી નથી કોઈ પણ દવા નાખવાથી, બરાબર છે। પણ આજે એક સોલ્યુશન અમે તમારી વચ્ચે લઈને આવ્યા છીએ, તો આ વિડીયો ઠેઠ સુધી જોવો અને એનું સોલ્યુશન મેળવો, બરાબર છે। તો ખેડૂત મિત્રો, આપણે સોલ્યુશન જોઈશું આ પાકમાં ડુંગળીના રોપમાં કે ભાઈ જીવાત જતી કેમ ન। ડુંગળીનો આ રોપ અને આની માલપા જો આવા ધાબા પડતા થાય છે, તમે જોઈ શકો છો, બરાબર છે। અહીંયા પડ્યું છે, એક અહીંયા પડ્યું છે, એક આગળ પણ છે, આંપા પણ નવું છે, આંપા પણ છે, બરાબર છે। તો આ છે ભયંકર છીતરીનો એટેક, બરાબર છે। તો આ એટેકની માલિપા શું એવી સારવાર કરવી જોઈએ જેથી આપણને એમાં રિઝલ્ટ સારું મળે, બરાબર છે। તો હું તમને આજે દવાથી રૂબરૂ કરાવું કે ભાઈ કઈ દવા નાખવાથી આપણને રોપમાં ફાયદો થાય, કે જે આ ભાઈ તુલસીભાઈ પોતે છાંટી રહ્યા છે પોતાના રોપમાં। અત્યારના રાત્રિનું ઠંડીનું વાતાવરણ, દિવસે ગરમીનું વાતાવરણ, સવારમાં થોડો ઝાકળ પડવો, આવી ઋતુ હોય અને એમાં ડુંગળી ખેંચાતી હોય, ડુંગળીની માલિપા થ્રીપ્સ હોય, એ ડુંગળીની થ્રીપ્સ ઉડી અને સીધી તે આપણા કરેલા પાકમાં રોપમાં આવે છે, બરાબર છે। તો કઈ એવી દવા નાખવાથી રિઝલ્ટ મળે છે, તો તમને એ દવાથી તમને રૂબરૂ કરાવું, બરાબર છે। મળીએ દવાને આપણે, બરાબર છે। તો આ આવે છે એક સેલક્રોન સુમિટોમો કંપનીનું, અને આવે છે એક પ્રોધન ધાનુકાનું પ્રોફેનોફોસ 50 ml, બરાબર। બીજું આવે છે ધાનુકા કંપનીનું સાયપરમેથિન અને બાયર કંપનીનું રિઝન્ટ, બરાબર। પછી છે એક સિલ્વેટ ગોલ્ડ કૃષ્ણા બાયોટેકનું અને એક આવશે ઓમકારનું યુમિક ગ્રીન, બરાબર છે। જો અતિશય બહુ તમારે આ પાકમાં થ્રીપ્સ હોય તો તમે પ્રોફેનોફોસ આ બેમાંથી ગમે એક લઈ શકો છો, બરાબર છે। 40 ml એ, અને તેની સાથે તમે બાયરનું રિઝન્ટ 40 ml, બરાબર, અને સાથે ધાનુકા કંપનીનું એક સુપર કિલર એટલે કે સાયપરમેથિન, કોઈ પણ સારી કંપનીનું તમે યુઝ કરી શકો છો। ખાસ કરીને ખેડૂત મિત્રો, સ્ટીકર એજન્ટનો ઉપયોગ તમે કરો કે જે સર્ફેક્ટેડ એક્ટિવેટેડ હોય સિલિકોન બેઝમાં, તો અહીં લખેલું છે સિલિકોન બેઝમાં સર્ફેક્ટેડ એક્શન એક્ટિવેટેડ, બરાબર। એ પંપે 10 ml આપવાનું છે, અને સાથે આની ગ્રીનરી રાખી શકે એ માટે તમે યુમિક ગ્રીન ઓમકાર કંપનીનું આવે છે, બરાબર છે। જો આ ઓમકાર કંપનીનું છે એ તમે વાપરી શકો છો, પંપે 50 ml આપવાનું છે, બરાબર છે। તો ડુંગળી રોપમાં આવતી થ્રીપ્સને રોકવા માટે ખેડૂત મિત્રો, મેં તમને આ દવાની ભલામણ કરેલ છે કે ભાઈ તમે પ્રોફેનોફોસ 50% જે આવે, પ્રોફેનો સાયપર નહીં, બરાબર છે। સાથે એ રિઝન્ટ એટલે કે ફિપ્રોનિલ, તમે ધાનુકાનું ફેક્સ લઈ શકો છો, બાયનું રિઝન્ટ લઈ શકો છો, બરાબર। સુપર કિલર તમે લઈ શકો છો, સાથે યુમિક ગ્રીન પણ તમે લઈ શકો છો, બરાબર છે। યુમિક ગ્રીન જે છે એ ફક્ત ને ફક્ત કળાવ માટે આવશે, રોપની ગ્રીનરી માટે આવશે, બરાબર છે, એના માટે આવશે। તો તમે ખેડૂત મિત્રો આ દવાનો ઉપયોગ અવશ્યથી કરો, બરાબર છે, તો તમને એનો ફાયદો થશે। જો તમને આ દવા એક સાથે, બરાબર છે। તો અને વીઘે 4 પંપ નહીં પણ 5 પંપ લેખે વીઘે દવા જાડી છાંટવી પડશે। પાણી અંદર ઉતરી જાય, છેડ સુધી મૂળિયા સુધી દવા ઉતરી જાય એ રીતે જાડી છાંટવી પડશે, બરાબર છે। નગર થ્રીપ જશે નહીં, બરાબર છે। તો કોઈ ખેડૂત મિત્ર પાસે રોપ હોય તો મને આ નંબર ઉપર વોટ્સઅપ કરો, 94 28 63 79 11, બરાબર છે। અને હું તમને રોપ જોઈ અને તમને એ દવાનું માર્ગદર્શન આપીશ, બરાબર છે। તમે કોઈ પણ એગ્રોમાંથી લ્યો, તમ તારે આ દવા લ્યો, 100%નું રિઝલ્ટ સફળતા તરીકે મળશે તમ તારે, બરાબર છે। તો આ રીતે તૈયાર થાય છે રોપમાં છીતરી મારવા માટેની। સાયપરમેથિન નખાઈ ગયું છે, બરાબર છે। હવે પ્રોફેનોફોસ આવશે, પછી યુમિક ગ્રીન આવશે, પછી સિલ્વેટ ગોલ્ડ આવશે, જે સ્ટીકર એજન્ટ કહેવાય,
પછી ફિપ્રોનિલ આવશે, બરાબર છે. હાલો, પ્રોફેનોફોસ નખાઈ ગયું છે. હવે ફિપ્રોનિલ આવે છે. બાટલીને એસી ફોર્મ્યુલેશન હોય એટલે હમાય દવા હલાવવી, બરાબર છે, તો જ દવા સરખી અંદર ખાલી થાય બાટલીમાંથી. હાલો, આ જે ઘોળું આપણે બનાવ્યું છે, તૈયાર કર્યું છે, તુલસીભાઈ પંપમાં નાખી રહ્યા છે. એક પંપમાં 2 ઘોળવા લેખે બનાવ્યું, બરાબર છે. પછી પાછળથી ઉમેરવાનું છે ઓમકારનો યુમિક ગ્રીન, બરાબર છે. યુમિક ગ્રીન નાખી દો તુલસીભાઈ વાર. યુમિક ગ્રીન સારા કોળ માટે, નવા મૂળિયા માટે. પંપે 50 ml, 50 ml, 50 ml. પંપ ભરાઈ ગયા બાદ પંપે 10 ml આવશે સિલ્વેટ ગોલ્ડ. સિલ્વેટ ગોલ્ડ જે સિલિકોન બેઝ આવે છે તે એક પંપે 10 ml. આ થઈ ગયો પંપ તૈયાર. અને હવે જશે થ્રીપ્સ ભૂકા કાઢતી ઊભી પૂંછડીએ. આ રીતે જાડી મસ્ત દવા છટાય, બરાબર છે, એટલે બધી જ જીવાત જતી રહે અને એકદમ તંદુરસ્ત પાક બની જાય. તો ખેડૂત મિત્રો આ દવાનો ઉપયોગ કરો. બાકી વધુ માહિતી માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. જો તમે સબસ્ક્રાઈબ નહીં કરો, લાલ કલરમાં દબાવેલું છે અથવા તો બ્લેક કલરમાં વ્હાઇટથી લખેલું છે, તો તમને નવા વિડીયો તાત્કાલિક નહીં મળે. હવે રજા આપો અમને. નવા વિડીયો આવે ત્યાં સુધી રામ રામ, જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.